निहाली रहा छो एस लाइव न्यूज बुलेटिन नजर नाखी अत्यार सुधी ना मुख्य समाचारों पर। अडवाणी नरेंद्र मोदी ना कर्या वखाण। मोड़ी रात्रे पशुओं ना कतल माटे सापुर मा सम्रांगण। मेडिकल तपास माटे 16 सिविल अने त्यार बाद 18 सिविल लई जवाया। वडोदराना परम पूज्य श्री 108 ज्योतिर्नाथजी महाराज ने मळी धमकी। शरद पूर्णिमाना दिवसे अस्थमा श्वास अने दमना दर्दीओ माटे आयुर्वेदिक पद्धतिनो प्रयोग। भाजप द्वारा मोदी ने वडाप्रधान पद ना उम्मीदवार जाहिर कराया बाद अडवाणी मोदी साथे गुजरात में प्रथम मुलाकात थई हती। मोदी की उपस्थिति में अडवाणी साबरमती रिवरफ्रंट ना बे बगीचा तथा खोखरा में एंजीनियरिंग यूनिवर्सिटी नु लोकार्पण कर्यु हतु। अहीं उल्लेखनीय छे के मोदी ने वडाप्रधान पद ना उम्मीदवार बनावता अडवाणी नाराज थया हता। भाजप ना मोड़ी मंडल द्वारा अडवाणी ने मनावना प्रयासो थया हता। मनामणा अने रिसामणा वच्चे अडवाणी प्रथम वार जाहिर में वडाप्रधान पद ना उम्मीदवार एवा मोदीनी तरफेणमां खुल्लीने बहार आव्या हता अने प्रशंसा करी हती। भाजपे नरेंद्र मोदीने वडाप्रधान पदना उम्मीदवार जाहेर कर्या त्यारथी अडवाणी नाराज छे। जो के अमदावाद खाते पहली वार अडवाणी अने मोदी एक मंच पर गुजरात सरकारना एक कार्यक्रममां साथे बेठा हता। लालकृष्ण अडवाणीए स्पष्ट भाषामां जणाव्युं के मारी पार्टीए नक्की कर्युं छे के 2014 चूंटणी वखते मारी पार्टी ने सरकार रचवानो अवसर मळशे तो मने आनंद थशे के नरेंद्र भाई अमारा वडाप्रधान बने। अडवाणी ने जाने सत्य समझाई गयु होय तेम अडवाणी बोल्या हता। अडवाणीए मोदी ना वखाण करता एम पण कह्युं के मोदी मां असामान्य गुण छे। तेओ कायम कंईक नवुं विचारे छे। गुजरात ने मोदी ना नेतृत्वमां सर्वांगी विकासनी आगवी ओळख विश्वमां बनावा साथे नगर सुखाकारी अने शहेरी सवलतो साथे शिक्षणना नवा आयामो पाछला एक दशकामां अपनावी सुशासन अने सर्वहिताय सर्वजन सुखायनो नवो अध्याय रच्यो छे। सापुरमां मंगळवारे मोड़ी रात्रे मोटी संख्यामां गायो वाछड़ा कतलखाना माटे लई जवाया होवानी बातमी विश्व हिंदू परिषद अने बजरंगदलना कार्यकरो तथा गौरक्षकोने मळता वॉच गोठवी हती। जेमना पर स्थानिकोए हुमलो करता विश्व हिंदू परिषदना प्रवीण तोगड़ियाने कार्यकरोए फोन कर्यो हतो। आ घटनानी जाण प्रवीण तोगड़ियाने थता तरत ज तेओ सापुर पोलीस स्टेशने दोड़ी आव्या हता। पोलीस ते समये पण प्रवीण तोगड़ियानी पोलीस अने प्रवीण तोगड़ियानी कार पर पण पत्थरमारो करवामां आव्यो हतो। मोड़ी राते आ घटना सर्जाता सापुर विस्तारमां अजंपाभरी परिस्थिति सर्जाई हती। सापुरनी घटना तो गईकाल रात्रे त्वरित घटना छे। गुजरातमां गौवंश हत्या प्रतिबंधनो कायदो छे પણ કાયદો એ રીતે છે કે તેમ કાગળ ઉપર હોય એટલે છેલ્લા 5 દિવસની ગૌવંશ જે પકડાય છે ગૌમાંસ પકડાય છે ને એનો આંકડો માત્ર વિશ્વ હિન્દુ પરિષદ બજરંગદળના કાર્યકર્તાએ જે કામ કર્યું છે એ 937 થાય છે। એ ખાડિયા હોય માધુપુર હોય પારડી હોય કાલુપુર હોય અસલાલી હોય કે કપડવંજ હોય સૌરાષ્ટ્રની અંદર હોય હળવદ હોય ધાંગધ્રા હોય સુરત હોય। 4 દિવસ પહેલા ભરૂચની અંદર પણ જતીનભાઈ વ્યાસકિરણ કાર્યકર્તા છે એના ઉપર પણ કસાઈએ હુમલો કર્યો। ગઈકાલ રાતની જે ઘટના છે એમાં બજરંગદળના કાર્યકર્તાઓ જે રીતે કસાયો ગાયો લઈને જતા હતા એની પાછળ એનો પીછો કર્યો ત્યાર પછી શાહપુર પોલીસ ચોકીની આજુબાજુએ 2000થી વધારે હજારોની સંખ્યાની અંદર કહી શકાય એવો કસાયો હુમલો કર્યો। કાર્યકર્તાઓ ફસાયા બચવાનો કોઈ ચાન્સ નહોતો। યોગાનું વિશ્વ હિન્દુ પરિષદના આંતરરાષ્ટ્રીય કાર્યાધ્યક્ષ માન્ય પ્રવીણભાઈ ગુજરાતમાં અને કર્ણાવતીમાં ઉપસ્થિત રાત્રે 2:30 વાગે એમને કાર્યકર્તા તરફ ફોન કર્યો કે અમારું જીવન અમારું જોખમમાં છે અમને કોઈ પણ સંજોગોમાં બચાવો પોલીસ સહયોગ આપી શકે એવી સ્થિતિમાં નથી। રાત્રે 2:30 વાગે માન્ય પ્રવીણભાઈ ચોકડીયાએ કમિશનર એકે શર્મા જે કે ભટ્ટ જે એના ડીસીપી છે બધાને ત્વરિત ફોન કર્યો અને માન્ય પ્રવીણભાઈ પણ ઘટનાસ્થળ ઉપર આવ્યા। રાતના 6:30 થી 7 વાગ્યા સુધી કોમ્બિંગ થયું છતાં પણ 9 થી વધારે વાછરડા મળી ન શક્યા। એક એક ટ્રકની અંદર 2-2 ટ્રકની અંદર 90 વાછરડા ભરતા હોય આટલી પોલીસની દસ્ત હોવા છતાં માત્ર 9 વાછરડા પકડવામાં આવે છે અને એ પણ જોઈ લો કે કસાયોની કેટલી દાદાગીરી છે। ગુજરાતની અંદર કસાયો જે રીતે છૂટો દોર લઈને હિન્દુઓના શ્રદ્ધા ગૌ માતા જ્યાં કાયદો જ છે ગૌ પ્રતિબંધનો ત્યાં ગયો ને હત્યા થઈ રહી છે એટલે આ ઘટના એ ગુજરાતને જાગવાની આવશ્યકતા અમે સરકાર પાસે માંગણી કરીએ છીએ કે કાયદાનો કડક હાથે અમલ થાય
ફરીથી હાઈવે ઉપર બજરંગદળ કે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ચોકી ઉભી કરવામાં આવશે અને જનજાગરણ કરશો લોકતાંત્રિક પદ્ધતિની અને જે જે પકડાયા છે અમારી પાસે ગાડી નંબર પણ છે એના ઉપર પાસાનો કાયદો લાગે એના ઉપર કડકમાં કડક અમલ થાય એ અમારી માંગણી છે અને જે ગૌ ભક્તો ઉપર ખોટા કેસ થયા છે એનું સન્માન કરવું જોઈએ એના બદલે એના ઉપર કેસ થાય છે એની પણ જાણ તપાસ થઈ જોઈએ એટલે અમારી માંગણી છે વિશ્વ હિન્દુ પરિષદની કે આવી રીતે કાર્યકર્તાઓને અને હિન્દુ સમાજની જે રીતે દબાણ કરી રહ્યા છે જે ઉપર પરેશાન કરી રહ્યા છે હિન્દુઓનું અપમાન કરી રહ્યા છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ। આ અંગે વિશ્વ હિન્દુ પરિષદના ગુજરાતમાં મંત્રી રણછોડ ભરવાડે જણાવ્યું કે 2012 ની વિધાનસભાની ચૂંટણી પૂર્વે સરકારે ગૌવંશની હત્યા કરનારા સામે આકરા પગલા ભરવાની જાહેરાતના ભાગરૂપે ગૌવંશ હત્યા પ્રતિબંધ કાયદો અમલમાં મૂક્યો હતો, જેમાં પશુઓની કતલ માટે લઈ જવાતા વાહનો કાયમ માટે જપ્ત કરવા, ગૌવંશની કતલમાં ઝડપાયેલા આરોપીઓને પાછા કરવા જેવી આકરી સજાઓની જોગવાઈ આ કાયદામાં કરવામાં આવી હતી। પરંતુ સરકારે માત્ર આ કાયદો કાગળ પર જ હોય તેમ ગુજરાતમાં બે રોકટોક ગૌવંશ પકડવાની ઘટના રોજિંદો ક્રમ થઈ ગયો છે। સુરતની યુવતી દ્વારા આસારામ સામે કરવામાં આવેલા બળાત્કારના કેસમાં કોર્ટે આસારામને 4 દિવસના રિમાન્ડ પર સોંપ્યા બાદ સીટની ટીમ ગઈકાલે સવારે તેમને મેડિકલ ચેકઅપ માટે સોલા સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેમને રૂટીન ચેકઅપ કર્યા બાદ ગઈકાલ સાંજે ફરીથી મર્દાનગી ટેસ્ટ માટે અમદાવાદ સિવિલ હોસ્પિટલ લઈ જવાયા હતા, જ્યાં તેમને ઇમરજન્સી ટ્રોમા સેન્ટર E1 વોર્ડમાં લઈ જવાયા હતા। ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે તેમને બંને સિવિલ હોસ્પિટલમાં લઈ જવાયા હતા। ગઈકાલે સવારે આસારામને સોલા સિવિલ હોસ્પિટલમાં મેડિકલ ચેકઅપ માટે લઈ જવાયા હતા, જ્યાં 3 કલાક સુધી તેમના ઉત્થાનની રાહ જોયા બાદ પણ ઉત્થાન ન થતા તેમનું રૂટીન ચેકઅપ કરાયું હતું, જેમાં તેમના લોહીના નમૂના લેવામાં આવ્યા હતા અને MRI, બ્લડ ટેસ્ટ, કિડની ચેકઅપ તથા માનસિક સ્ટ્રેસનો ટેસ્ટ કરાયો હતો। આસારામનું ઉત્થાન ન થતા તેઓએ ટેસ્ટ માટે તૈયાર ન હોવાથી સાંજે ફરીથી તેમને મર્દાનગી ટેસ્ટ માટે અમદાવાદ સિવિલ લઈ જવાયા હતા, જ્યાં તેમનું ભારે જહેમત બાદ ઉત્થાન થતા તેમના વીર્યના નમૂના લેવામાં આવ્યા હતા। વિવિધ ગુજરાતી ચેનલો પર આસારામના લાઈવ ટોક શોમાં આવતા વડોદરાના પરમ પૂજ્ય શ્રી 108 જ્યોતિર્નાથજી મહારાજને કોઈ અજાણ્યા શખ્સે મારી નાખવાની ધમકી આપી હોવાની ફરિયાદ વડોદરાના રાવપુરા પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવી છે। ઘણા દિવસોથી આસારામની વિરુદ્ધમાં અલગ અલગ ચેનલો પર લાઈવ પ્રોગ્રામ આપું છું। મને જે દેખાય છે, જેના મને અનુભવ છે, લોકો દ્વારા, મારા શિષ્યો દ્વારા, તે જ હું રજૂ કરું છું અને ધર્મ શું છે તે શીખવવું અમારી પ્રણાલી છે। મને રાવપુરાની આજુબાજુ એક ફોન આવ્યો અનનોન નંબર પરથી, ને તેમાં કહેવામાં આવ્યું કે અમે આસારામના સાધક છીએ, તમે તમારા ઉલટા દિવસો ગણવાના ચાલુ કરી દો, અમે અમારા શૂટરો મોકલ્યા છે, બહુ જલ્દી તમારો ખેલ ખતમ કરી નાખશે, તમારી જાતને બચાવી લો। ફરિયાદની પરિસ્થિતિ ઊભી થતાં રાવપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે, હવે કામ પોલીસનું છે, મેં મારી જવાબદારી પૂરી કરી છે। આ અંગે મહારાજશ્રીએ જણાવ્યું હતું કે મને 2 વાગ્યાની આસપાસ કોઈ અજાણ્યા શખ્સોનો ફોન આવ્યો હતો, જેમાં તેમણે જણાવ્યું હતું કે હું આસારામ બાપુનો સાધક બોલું છું અને તમારા ઉલટા દિવસો ગણવાના શરૂ કરી દો, આથી મેં રાવપુરા પોલીસ મથકમાં આસારામ બાપુ અને નારાયણ સાહેબ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે, હવેનું કામ પોલીસનું છે। માનવીના જીવન પર ચંદ્રનો વિશેષ પ્રભાવ છે। માનવીની લાગણી, સંવેદના, મન વગેરેનો પ્રત્યક્ષ સંબંધ ચંદ્ર સાથે રહ્યો છે। મનના કારણ એવા ચંદ્રનું આથી જ ભારતીય આયુર્વેદિક ચિકિત્સા પદ્ધતિમાં વિશેષ મહત્વ છે। અમદાવાદ સ્થિત આયુર્વેદિક ચિકિત્સક ડોક્ટર મુકેશભાઈ બી પનેરી અને ડોક્ટર રવિ પનેરીએ અસ્થમા, શ્વાસ અને દમના દર્દીઓ માટે માત્ર શરદ પૂનમના દિવસે થતી ચિકિત્સા પદ્ધતિ વિનામૂલ્યે રજૂ કરી છે। ડોક્ટર મુકેશ પાનેરીના જણાવ્યા અનુસાર અમારું કુટુંબ પરંપરાગત રીતે આયુર્વેદિક ચિકિત્સા પદ્ધતિ પ્રમાણે વૈદિક કામગીરી બજાવે છે। ભારતીય આયુર્વેદિક ચિકિત્સા પદ્ધતિમાં અસ્થમા, શ્વાસ અને દમના દર્દીઓ માટે માત્ર શરદ પૂર્ણિમાના દિવસે તથા પ્રયોગનો સચોટ ઉપચાર છે। શરદ પૂર્ણિમા દિવસે દવા લેવાથી માણસને શ્વાસ રોગમાં પહેલે ફાયદો થાય છે। સાંજના 7 વાગે 1 વાટકી દૂધમાં દવા પલાળી દેવાની અને 1 વાટકીના દૂધમાં બંને અગાશીઓ મૂકવાના અને પછી ચંદ્રના કિરણો પડે એ રીતે રહેવા દેવાની, ઉપર ચાણી નાખી દેવાની, પછી રાતના 1 વાગે દવા હલાવી અને પી જવાની, એનું ઉપર કૂવા ખાઈ જવાના, પછી કંઈ વસ્તુ લેવાની નહીં અને સવાર સુધી જાગવાનું। સવાર તમે પહેલે જ વર્ષે તમને અસ્થમામાં તમને રાહત દેખાશે।
અચ્છા આ સરસ ત્રણ જિંદગીમાં ત્રણ જ વખત લેવાની છે દવા અને 2013 માં લીધી હોય તો 2014 2015 માં અસ્થમા મટી જાય છે અચ્છા જે સરસ પૂર્ણિમાના દિવસે જે અસર કરે છે એના પાછળનું શું લોજિક છે કારણ કે ચંદ્રના કિરણોમાં મેગ્નેટિક ઇફેક્ટ હોય છે જે મટાડે છે અને કયા કયા દર્દીઓ ખાસ કરીને એમાં શ્વાસના અને કફ પ્રદાન રોગો શરદીમાં ફાયદો થાય છે તેમણે વધુમાં જણાવ્યું કે શરદ પૂર્ણિમાના દિવસે દર્દીઓએ સાંજે 7 કલાકે એક વાટકી દૂધ લઈ દવા પલાળવાની હોય છે બીજી વાટકીમાં દૂધ તોમાં રાખવાના હોય છે બંને વાટકીઓને અગાસીમાં ચંદ્રનો પ્રકાશ પડે તે રીતે મૂકવાની હોય છે તેના પર ચારણી ઢાંકવાની હોય છે જેથી જીવાત ન પડે રાત્રે 1 કલાકે દર્દીએ આ દવાવાળું દૂધ પીવાનું હોય છે ત્યારબાદ દર્દીએ દૂધ તોમાં ખાઈને આખી રાતનું જાગરણ કરવાનું હોય છે સવારે સૂર્ય ઉગે ત્યારે નીંદ લઈ શકાય આ પ્રયોગની અક્ષરતા માત્ર શરદ પૂર્ણિમાના દિવસે જ થાય છે અન્ય દિવસોમાં તેની અસર થતી નથી તેમ તેમણે જણાવ્યું હતું તો મિત્રો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન નમસ્કાર